viral antibodies against the viral surface protein. Okay, viral surface against that is viral antibodies. Okay, viral surface ઉપર આ જોઈએ this is envelope है, viral genome capsid, nucleocapsid है. Okay, વાયરસના કેરેક્ટરિસ્ટિક્સ આઈધર ડીએનએ આરએનએ બટ નેવર બોથ, ઓબ્લિગેટ ઇન્ટ્રાસેલ્યુલર પેરાસાઇટ है, lack of enzyme necessary for protein and nucleotide synthesis. Okay, lack of enzyme is necessary, filterable है. Which of the following is false regarding the envelope virus? Envelope હોય એ વાયરસના રિલેટેડ ફોલ્સ હોય. આઈધર સેન્સિટિવ, યસ. હીટ લેબાઇલ, સસેપ્ટેબલ ટુ બાઇલ સોલ્ટ, અને લિપિડ ઇઝ વાયરલ કોડેડ. નો, ઇટ ઇઝ નોટ વાયરલ. પ્રોટીન ઇઝ વાયરલ કોડ. ઓકે, ટ્રુ ફોર એન્વેલપ. આમાં ઇઝ હોસ્ટ સેલ ઓરિજિન. તો આમાં જોઈએ ફરીથી પર અહીં જોઈએ. ઓકે, જો એન્વેલપ અને નોન એન્વેલપ તો આઈધર સેન્સિટિવ, હીટ લેબાઇલ, પ્લિયોમોર્ફિક હોય, અને સસેપ્ટેબલ. આ એન્વેલપની છે ને પ્લિયોમોર્ફિક, સસેપ્ટેબલ ટુ બાઇલ સોલ્ટ. ઓકે, અને હીટ લેબલ કીધું, આઈધર સેન્સિટિવ કહી દીધું, સસેપ્ટેબલ ટુ બાઇલ સોલ્ટ. ઓકે, 3 પોઈન્ટ થઈ ગયા. પ્લિયોમોર્ફિક હોય, અને પ્રોટીન ઇઝ વાયરલ કોડેડ. ઓકે, પ્રોટીન ઇઝ વાયરલ કોડેડ, લિપિડ ઇઝ નોટ. ઓકે, લિપિડ ઇઝ નોટ. ટ્રુ ફોર એન્વેલપ આ થઈ ગયું, અને ઊંધું કરી દેવાનું ઓલી બાજુ. ઓકે, એપિડેમિક ઇન્વોલ્વ સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ વાયરસ વિથ 3 days to 5 prime હોય, સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ હોય, બ્રોકન આઉટ ઇન વેસ્ટ આફ્રિકા. વિચ ઓફ ધ ફોલોઈંગ એન્ઝાઇમ ડુ સચ વાયરસ યુઝ ઇન જીનોમ રેપ્લિકેશન? ઓકે, તો 3 days to 5 prime હોય, 3 times to 5 prime, તો સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ શું કરે? આરએનએ રેપ્લિકેસ યુઝ કરે. ઓકે, નેગેટિવ 3 days to 5 તો નેગેટિવ સ્ટ્રેન્ડ આરએનએ રેપ્લિકેસ યુઝ કરશે. દેટ ઇઝ આરએનએ ડિપેન્ડન્ટ આરએનએ પોલિમરેઝ. નેગેટિવ સ્ટ્રેન્ડ કયા કહેવામાં આવે છે આરએનએ રેપ્લિકેસ યુઝ કરે? તો એ બધા એરિના, બુનિયા, હવે યાદ રાખો ને, એરિના, બુનિયા, પેરામિક્સો, ઓર્થોમિક્સો, એટલા યાદ રાખો. ઓકે, પછી જોઈએ વિચ ઓફ ધ ફોલોઈંગ વાયરસ ઇઝ સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ? સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ કોનું હોય? તો પાર્વો है સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ. ઓકે, ઓલ ડીએનએ ઇઝ ડબલ સ્ટાન્ડર્ડ એક્સેપ્ટ પાર્વો, સિંગલ સ્ટાન્ડર્ડ ડીએનએ. વિચ ઓફ ધ ફોલ્સ રિગાર્ડિંગ ધ એન્વેલપ વાયરસ? એન્વેલપ વાયરસ આ તો આપણે કીધું, ઇટ્સ સેન્સિટિવ ને હીટ લેબાઇલ, સસેપ્ટેબલ ટુ બાઇટ સોલ્ટ. હીટ સેન્સિટિવ, ઇથર સેન્સિટિવ, હીટ લેબાઇલ, અને સસેપ્ટેબલ ટુ બાઇલ સોલ્ટ. ઇથર સેન્સિટિવ. ઓકે, પછી આ જોઈએ કે બીજા એક્સેપ્શન કયા હતા? ઓલ આરએનએ વાયરસ હેવ ઓનલી 1 copy ઓફ સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ. ઓકે, પણ રિયો હેવ ડબલ સ્ટાન્ડર્ડ અને રેટ્રો હેવ 2 copies. તો આરએનએ હોય, ઓલ આરએનએ હેવ 1 copies ઓફ સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ. ઓકે, પણ જે રિયો છે એ તો ડબલ સ્ટાન્ડર્ડ આરએનએ. ઓકે, રિયો તો, અને જે રેટ્રો છે એને તો 2 કોપી. રેટ્રોને 2 કોપી. પાર્વો વાયરસ સ્મોલેસ્ટ ડીએનએ વાયરસ that infect human being. ઓકે, લાર્જેસ્ટ વાયરસ કહીએ અને સ્મોલેસ્ટ વાયરસ. ઓકે, તો પાર્વો ઇઝ ધ સ્મોલેસ્ટ ડીએનએ વાયરસ. ઓકે, તો સ્મોલેસ્ટ ઇઝ પાર્વો ડીએનએમાં, અને લાર્જેસ્ટ ઇઝ પોક્સ. લાર્જેસ્ટ પોક્સ, સ્મોલેસ્ટ પાર્વો. અને આરએનએમાં લાર્જેસ્ટ સ્મોલ કહેવાય તો ફિલો અને પિકોરના. ફિલો પિકોરના. તો પાર્વો સ્મોલેસ્ટ, તો પોક્સ પાર્વો, ફિલો પિકોરના. ફિલોપિકોરના, એફપી. વિચ ઓફ ધ ફોલોઈંગ વાયરસ ઇઝ સેગમેન્ટેડ જીનોમ ફાઉન્ડ? ઓકે, સેગમેન્ટેડ જીનોમ ઓર્થોમિક્સ હોય, યાદ રાખજો. સેગમેન્ટેડ જીનોમ ઓર્થો મળે કેમાં? એર્બોમાં હોય. એર્બોમાં. વોટ ઇઝ એર્બો? એરિના, રોટા, બુનિયા, અને ઓર્થોમિક્સો. ઓર્થોમિક્સ એ બધામાં. ઓકે, આ પેશન્ટ આઈસીયુ રિક્વાયર ફ્રેશ ફ્રોઝન પાલ્પમાં વિચ ડિસ્ટ્રોયઝ ધ લિપિડ એન્વલ વિચ એવા ફોલોઈંગ વાયરસ સસેપ્ટેબલ ટુ? ઓકે, એટલે એમ કે નોન એન્વેલપ કયા, ટૂંકમાં મિનિંગ કયા નોન એન્વેલપ કયા? તો એ હેપેટાઇટિસ એ ઇન્ફેક્શન નોન એન્વેલપ એ કયા છે આગળ જોઈ લઈએ. ઓકે, ઓકે, કોવિડ-19 સિમેટ્રિકલ એન્વેલપ સિમેટ્રી હોય એમાં. આ કયું છે? ડેડલી હેમરેજિક ફીવર આઉટબ્રેક, ગુનિયા. ધીસ ઇઝ ઇબોલા, ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ઇન્ફેક્ટેડ બોડી ફ્લુઇડ. ઇન્ફેક્ટેડ બોડી ફ્લુઇડ, ડાયરેક્ટ કોન્ટેક્ટ. ઓકે, હવે એન્વેલપ્ડ હમણાં કીધું હતું, પણ યાદ રાખજો કે એન્વેલપ્ડ હોય ઇકોસાહેડ્રલ સૌથી મોસ્ટ કોમન. ઓકે, ઇકોસાહેડ્રલ સૌથી મોસ્ટ કોમન સિમેટ્રી ઓફ વાયરસ છે. તેમાં એન્વેલપ કયું? તો હર્પીઝ યલો ફીવર રૂબેલા. ઓકે, HYR યાદ રાખો, હર્પીઝ યલો ફીવર રૂબેલા. હર્પીઝ યલો ફીવર રૂબેલા. નેકેડ ઇકોસાહેડ્રલ. ઓકે, ઇકોસાહેડ્રલ મોસ્ટ કોમન, એન્વેલપ અને નેકેડ ઇકોસાહેડ્રલ. તો નેકેડમાં પોલિયો એડિના હેપેટાઇટિસ એ, પોલિયો એડિનો હેપેટાઇટિસ એ, અને બાકી કોમ્પ્લેક્સ ઇઝ પોક્સ. પોક્સ ઇઝ કોમ્પ્લેક્સ. ઓકે, બાકી એન્વેલપ ઇકોસાહેડ્રલ કહી દીધું, નેકેડ આઇકોસાહેડ્રલ કહી દીધું, નેકેડ હેલિકલ દેટ ઇઝ ટોબેકો, બાકી બધા વૈધાઈ એન્વેલપ હેલિકલ. ઓકે, વિચ વાયરસ ઇઝ સાઇટોપેથિક ઇફેક્ટ ઓન સિન્સિયમ ફોર્મેશન? ઓકે, સાઇટોપેથિક ઇફેક્ટ કયો? દેટ ઇઝ મિઝલ્સમાં હોય. મોર્ફોલોજીકલ ચેન્જીસ ઇન ધ સેલ કોઝ બાય વાયરસ, સાઇટોપેથિક વાયરસ. ઓકે, સાઇટોપેથિક ઇફેક્ટ કહે તો મિઝલ્સ, યાદ રાખો. ઓકે, બાકી બીજા કયા ઇફેક્ટ હોય તો જોઈએ. રેપિડ ક્રિનેશન ઓફ ધ સેલ્સ એન્ડ ડીજનરેશન ઓફ ધ રેપિડ ક્રેનેસેલ અને ડીજનરેશન દેટ ઇઝ એન્ટેરો. સિન્ટિયમ અને મલ્ટીન્યુક્લિયેટ જાઇન્ટ સેલ તો આપણે કીધું મિઝલ્સ, પણ મમ્સ રેસ્પાયરેટરી સિન્સિયલમાં હોય. મિઝલ્સ, મમ્સ, રેસ્પાયરેટરી.
સિન્સિયલ. ઓકે, ડિસ્ક્રિએટ ફોકલ ડિજનરેશન હર્પીઝમાં લાર્જ ગ્રેન્યુલર ક્લમ્સ રિઝેમ્બલિંગ ગ્રેપ્સ એડિનો અને SV40 એક યાદ રાખો સાઇટોપ્લાઝમિક વેક્યુલેશન. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ છે. સાઇટોપ્લાઝમિક વેક્યુલેશન તો સિમિયન 14, બાકી યાદ રહે તો ડિસ્ક્રિએટ ફોકલ તો હર્પીઝ, લાર્જ ગ્રેન્યુલર ક્લમ્સ રિઝેમ્બલિંગ ગ્રેપ્સ તો એડિનો. પછી ક્વોન્ટિટેટિવ ઇન્ફેક્ટિવ એસે હોય, રિસેન્ટ નીટમાં આવ્યો તો ક્વોન્ટિટેટિવ ઇન્ફેક્ટિવ એસે ડન કેમાં થાય તો પ્લેક એસેમાં. ઓકે, પ્લેક એસેમાં ક્વોન્ટિટેટિવ થાય કઈ રીતે જોઈએ તો ફિઝિકલ બાયોલોજિકલ મેથડ હોય. ઓકે, ઇન્ફેક્ટિવિટી વાયરસ માટે ફિઝિકલ બાયોલોજિકલ એસ્ટિમેટ ટોટલ વાયરલ કાઉન્ટ અને ડિટેક્ટ ઇન્ફેક્શિયસ વાયરલ, ટોટલ વાયરલ કાઉન્ટ અને ઇન્ફેક્શિયસ વાયરસ ડિટેક્ટ કરે. તો ક્વોન્ટિટેટિવ ક્વોલિટેટિવ હોય તો ક્વોન્ટિટેટિવ એન્ડ પોઈન્ટ અને ક્વોલિટેટિવ હોય દેટ ઇઝ પ્લેક એન્ડ પોક. ઓકે, તો ક્વોલિટેટિવ દેટ ઇઝ એન્ડ પોઈન્ટ બાયોલોજિકલ એસે અને ક્વોન્ટિટેટિવ પ્લેક એન્ડ પોક ક્વોન્ટિટેટિવ. ઓકે, અને બાકી એસ્ટિમેટ ટોટલ વાયરલ કેન નોટ ડિફરન્શિએટ ઇન્ફેક્શિયસ નોન ઇન્ફેક્શન. ઓકે, બંને એસ્ટિમેટ વાયરલ કાઉન્ટ કન્સેપ્ટ પણ આ ઇન્ફેક્શન ડિટેક્ટ કરશે, આ નહીં કરી શકે દેટ ઇઝ ફિઝિકલ. એમાં રિયલ ટાઈમ PCR એન્ટીજન ડિટેક્શન ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ. ઓકે, આ ફિઝિકલ. અને કેમિકલ કઈ આપણે કીધું પ્લેક એન્ડ પ્લોક. ઇમેજ બિલોસ ઓફ ધ પ્લેક અને ઇમેજ બિલોસ ઓફ પોક. ઓકે, ધ પ્લેક એન્ડ પોક એસે આવી રીતે ધીસ ઇઝ પ્લેક એન્ડ પ્લોક. ઓકે, પ્લેક એન્ડ પોક. ઓકે, હવે DNA વાયરસ કયા તો આપણે કીધું તો હમણાં જ વચ્ચે હેપી દેટ ઇઝ હર્પીસ હેપેટના એડિનો પાર્વોપોક્સ પેપોવા હર્પીસ હેડીના એડિનો. બુલેટ શેપ હોય, રેબીસ બુલેટ શેપ, સ્પેસ વ્હીકલ એડિનો, ફિલામેન્ટસ માર્ગરીબ્યુલા અને બ્રિક પોક્સ. તો બ્રિક હોય પોક્સ હોય, ફિલામેન્ટસ માર્ગરીબ્યુલા, સ્પેસ વ્હીકલ એડિનો, બુલેટ રેબીસ. ઓકે, વાયરસ આઈધર DNA નેવર બોથ, ન્યુક્લિક એસિડ સરાઉન્ડેડ બાય કેપ્સ્યુમિયર, ઇકોસાહેડ્રલ મોસ્ટ કોમન હેલિકલ કોમ્પ્લેક્સ પોક્સમાં કીધું હતું. મોસ્ટ કોમન કીધું કે એમાં તો યલો ફીવર હર્પીસ રૂબેલા. ઓકે, DNA વાયરસ ડબલ સ્ટાન્ડર્ડ એક્સેપ્ટ પાર્વો વિચ સિંગલ સ્ટાન્ડર્ડ DNA કીધું. RNA વાયરસ સિંગલ સ્ટાન્ડર્ડ એક્સેપ્ટ ડબલ સ્ટાન્ડર્ડ DNA રિયો વાયરસ. ઓકે, રિયો ડબલ સ્ટાન્ડર્ડ DNA અને રેટ્રોમાં 2 કોપીસ. ઓકે, પછી રેપ્લિકેશન DNA વાયરસ હોય ને એ ન્યુક્લિયસમાં થાય. ઓકે, DNA વાયરસ ન્યુક્લિયસમાં અને સાઇટોપ્લાઝમમાં RNA. ઓકે, તો એક્સેપ્શન તો હોય જ બધામાં. તો DNAમાં એક્સેપ્શન જે હશે તે પોક્સ અને બીજું RNAમાં જે હશે તે ઇન્ફ્લુએન્ઝા અને HIV. પોક્સ આમાં ઇન્ફ્લુએન્ઝા અને HIV. ઓકે, નોન એલ્વેનપ RNA જે હમણાં પૂછ્યું હતું દેટ ઇઝ સ્પાર્ક. ઓકે, દેટ ઇઝ પિકોરના એસ્ટ્રો રિયો કેલ્સી. એમાં પિકોરામાં હેપેટાઇટિસ AE અને એન્ટ્રોવાયરસ 72 ઉપર. તો નોન એલ્વેનપ RNA વાયરસ કીધું દેટ ઇઝ સ્પાર્ક અને નોન એલ્વેનપ DNA વાયરસ કયા તો દેટ ઇઝ પાપ. ઓકે, પાર્વો એડિનો પપોવા. તો બધી બોડીઝ છે તો ત્યાં નહીં જોયું. ઓકે, હેપેટાઇટિસ A નોન એલ્વેનપ RNA. ઓકે, પછી આ જોઈએ કલ્ચર મીડિયા. ધીસ ઇઝ કલ્ચર મીડિયા વાયરોલોજીમાં. તો એમાં સૌથી પહેલાં આપણે જોઈએ દેટ ઇઝ હેન્સ એંગ સેલ લાઇન અને એનિમલ ઇન્યુક્લિએશન. ઓકે, હેન્સેગ સેલ લાઇન એનિમલ હેન્સેગ ઇન્યુક્લિએશન કોલ્ડ કેન્ડલિંગ. ઓકે, હેન્સેગ ઇન્યુક્લિએશન હોય એને કેન્ડલિંગ કહેવાય. ઓકે, કેન્ડલિંગ. પછી વાયરસ ગોઈંગ ઇન ક્રોનિક એલેન્ટોઇક મેમ્બ્રેન. ઓકે, કોરિયોનિક એલેન્ટોઇક મેમ્બ્રેનમાં જાય દેટ ઇઝ વેરિયોલા વેક્સિનિયા. તો આવી રીતે આપણને પછી આ જોઈએ એલેન્ટોઇક કેવિટી એમનિયોટિક સેકમાં ઇન્ફ્લુએન્ઝા. ઓકે, તો અહીંયા જ આપણે જોઈએ કોરિયો એલેન્ટિક મેમ્બ્રેન. તો આ દેખાય ધીસ ઇઝ કોરિયો એલેન્ટોઇક મેમ્બ્રેન. એમાં છે વેક્સિનિયા અને વેરિયોલા. ઓકે, પછી એલેન્ટોઇઝમાં ઇન્યુક્યુલેશન. ઓકે, એલેન્ટોઇઝમાં ઇન્યુક્યુલેશન થાય દેટ ઇઝ ઇન્ફ્લુએન્ઝા વાયરસ કીધું આપણે. ઇન્ફ્લુએન્ઝા વાયરસ યાદ રાખશું. મમ્સેઈ છે, ન્યૂ કાસ ડિઝીઝ વાયરસ. ઓકે, પણ આપણે એ મમ્સ ઇન્ફ્લુએન્ઝા ને એડીનો કીધું છે પણ આપણે નહીં મિમ્સને એ મમ્સ ઇન્ફ્લુએન્ઝા. ઓકે, યોકસેક ઇન્યુક્યુલેશન. તો વેર ઇઝ યોકસેક? ધીસ ઇઝ યોકસેક. એમાં યોકસેલમાં દેટ ઇઝ ક્લેમાઇડિયા આર્બોરિકેટ્સિયા. યોકસેકમાં ક્લેમાઇડિયા આર્બોરિકેટ્સી. ઓકે, યોકસેકમાં એ થઈ ગયું. પછી એમનિયોટિક કેવિટી કીધું. એમનિયોટિક કેવિટીમાં ઇન્ફ્લુએન્ઝા અને કઈ છે એમનિયોટિક કેવિટીમાં ઇન્ફ્લુએન્ઝા. એલેન્ટોઇક ઇમ્યુનિટી કેવિટી ઇન્ફ્લુએન્ઝા અને મમ્સ. ઓકે, પછી વેરિયોલા વેક્સિનિયા એ તો કહી દીધું. કોરિયો એલેન્ટોઇક મેમ્બ્રેન તો એ જ છે. તો આ કે તો યોકસેક, આ કે તો એલેન્ટોઇક અને આ કે તો કોરિયો એમનિયોટિક. એવી રીતે યાદ રાખજો. ઓકે, ઇન્ફ્લુએન્ઝા યોકસેકાર થઈ ગયું. પછી એનિમલ ઇનોક્યુલેશન ન્યૂબોર્ન સકિંગ માઇસ આર્બો અને કોક્સેકી. આર્બોકોક્સેકી ન્યૂબોર્ન સકિંગ માઇસ એનિમલ ઇનોક્યુલેશન. ઓકે, લેસ દેન 48 અવર. સેલ લાઇન પ્રાઇમરી સેલ લાઇન 5 થી 10 ડિપ્લોઇડ અને કન્ટિન્યુઅસ. પ્રાઇમરી ડિપ્લોઇડ કન્ટિન્યુઅસ. પ્રાઇમરી 5 થી 10 10 થી 50 અને કન્ટિન્યુઅસમાં અનલિમિટેડ ડિવિઝન 5 થી 10 10 50 કન્ટિન્યુઅસ. તો પ્રાઇમરીમાં કયું રિસસ મંકી કિડની સેલ લાઇન, ચીક એમ્બ્રિયો ફાઇબ્રોબ્લાસ્ટ સેલ લાઇન. તો શું રિસસ મંકી સેલ લાઇન, ચીક એમ્બ્રિયો ફાઇબ્રોબ્લાસ્ટ સેલ લાઇન. ડિપ્લોઇડમાં હ્યુમન ફાઇબ્રોબ્લાસ્ટ સેલ લાઇન. ઓકે, હ્યુમન ફાઇબ્રોબ્લાસ્ટ. અને કન્ટિન્યુઅસમાં હેલા2 હેપ2 BHK મેકોઈ સેલ લાઇન. ઓકે, કયા હેલા2 હેપ2 BHK મેકોઈ સેલ લાઇન.
ઓકે L2F2 BHK અને મેકોઇસેલ લખ્યું છે. ઇન્ક્લુઝન બોડી વાત કરી, ઇન્ક્લુઝન તો આ જોઈ લે. નેગ્રી બોડી તો રેબીઝમાં, પાસ્ચન લખ્યું, પાસ્ચન પોશે ઓલામાં વેરિયોલા, ગ્વાર્નેરી તો વેક્સિનિયા, મોલસ્કમ કન્ટિન્યુઅસમ એન્ડરસન પીટરજન મોલસ્કમ બોડી, બોલિયંગર બોડી દેટ ઇઝ ફાઉલ પોક્સમાં. ઓકે કઈ બોલિંગર બોડી ફાઉલ પોક્સમાં. એ બીજી ઇન્ટ્રાન્યુક્લિયર, આ ઇન્ટ્રા સાઇટોપ્લાઝમિક હતી બધી સાઇટોપ્લાઝમમાં. હવે ઇન્ટ્રાન્યુક્લિયર બોડી વાત કરી તો ન્યુક્લિયસમાં એમાં કાઉડરી ટાઈપ એ, કાઉડરી ટાઈપ બી, એ મતલબ હે ઓકે, અને બી મતલબ બાપ. ઓકે બી મતલબ બાપ ને હે, તો એ હર્પીઝ અને યલો ફીવર, અને એડીનો અને પોલિયો, એડીનો પોલિયો અને હર્પીઝ યલો ફીવર. ઓકે બોથ ઇન્ટ્રા સાઇટોપ્લાઝમિક બંને હોય, દેટ ઇઝ મિઝલ્સમાં ઇમ્પોર્ટન્ટ છે મિઝલ અને સાઇટોમેગેલો. આ ક્વેશ્ચન આ પૂછાણો છે બંને હોય કેમાં, તો મિઝલ સાઇટોમેગેલો વાર્થિફિન્કેલી સાઇન જેલ. ઓકે વાયરલ ઇન્ટરફેસ ઇફ વન ઇઝ ગ્રોઈંગ અધર નોટ ગોન અનેબલ ટુ ગ્રો. ઓકે વાયરલ ઇન્ટરફેસ એ હોય. ઓકે રૂબેલા ટોગાવિરિડી, પોલિયો પિકોર્નાવિરિડી. ઓકે તો રૂબેલા ટોગાવિરિડી અને પોલિયો પિકોર્નાવિરિડી, રૂબેલા ટોગા અને પિકોરના. વોન મેગ્નસ ફિનોમિના શું છે? વોટ ઇઝ વોન મેગ્નસ ફિનોમિના? હાઈ હેમોગ્લુટિનેશન ટાઇટર હોય ને વિથ લો ઇન્ફેક્ટિવિટી સીન ડ્યુ ટુ વાયરલ મ્યુટેશન. ઓકે હાઈ હેમોગ્લુટિનેશન ટાઇટર વિથ લો ઇન્ફેક્ટિવિટી સીન ડ્યુ ટુ વાયરલ મ્યુટેશન. યુઝલી હાઈ હેમોગ્લુટિનેશન ટાઇટર વિથ હાઈ હોય, પણ વેન મેગ્નસમાં ઊંધું હોય. ઓકે હવે હર્પીઝની વાત કરીએ, આલ્ફા બીટા ગામા, એમાં 1 2 3, પછી 4 અહીંયા, 4 અને 8 ત્રીજા ગામામાં, અને 5 6 7. ઓકે એ રીતે રાખજો, 1 2 3 4 8 5 6 7. ઓકે 5 6 7 બીટામાં, તો આલ્ફા વિરીડી બીટા અને ગામા. તો આલ્ફા 1 2 3 3 4 વેરીસેલા જોસ્ટર ચિકન પોક્સ, 5મું સાઇટોમેગલો, અને 4 8 ખબર છે, 4 4 EBV અને 8 4 કાપોસી સાર્કોમા. ફરી ત્યાં ઇમ્પોર્ટન્ટ છે જોઈ લો, આલ્ફા બીટા ગામા, 1 2 3 4 દુની 8 5 6 7. આર યુ વેરીસેલા જોસ્ટર 3 નંબર, 4 નંબર શું હશે EBV, 8 નંબર કાપોસી સાર્કોમા અને 5 સાઇટોમેગેલો વાયરસ. ઓકે તો યાદ રાખી લેવાનું. ઓકે પછી HSV1 અબોવ ધ વેસ્ટ, બિલો વેસ્ટ, નોટ ઓલવેઝ ટ્રુ. ઓકે HSV1 અબોવ કીધું તો ટેમ્પોરલ લોબ એન્સેફેલાઇટિસ કરે, ક્યુટેનિયસ ઇન્ફેક્શન મોસ્ટ કોમન સાઇડ ફેસમાં, એક્ઝિમા હર્પેટિકમ, હર્પેટિક વિટલો, હર્પેટિક ગ્લેડિયોલેટરમ, તો વિટલો વ્હાઇટ કોટ ડોક્ટર નર્સ રેસલરમાં, ઓફથેલમાં એક્યુટ ડેન્ડ્રેટિક અલ્સર. ઓકે કોન્ટ્રાઇન્ડિકેટેડ સ્ટીરોઇડ. ઓકે HSV1માં સ્ટીરોઇડ કોન્ટ્રાઇન્ડિકેટેડ, ઇન્ડિકેટેડ ટોપિકલ એસાઇક્લોવીર. ઓકે હર્પીસ ટુ જેનેટલ, પ્રેગ્નન્ટ ફિમેલ ગેટ HSV2 સિઝેરિયન સેક્શન કરશું, અને રિડ્યુસ ટ્રાન્સમિશન ટુ ન્યૂબોર્ન. ઓકે PCR ઇલાઇઝા કરશું, અને ટીઝેંગ સ્મિયર ફોર HSV 1 2 3. ઓકે ટીઝેંગ્સ 1 2 3. હવે ત્રીજું યારે જોઈ લઈએ, દેટ ઇઝ ચિકન પોક્સ. થર્ડ ઇઝ ચિકન પોક્સ કીધું હતું. ઇન્ક્યુબેશન પીરિયડ 4 થી 16 દિવસ, 2 થી 3 અઠવાડિયા યાદ રાખો ચિકન પોક્સ. ઓકે અને C થી 3 અઠવાડિયા. ઓકે સેકન્ડરી ટ્રેક મોર ધેન 90% ઇન્ફેક્ટિવિટી પીરિયડ 2 ડે બિફોર રેસ or 5 day after the race until the scope falls. Dew drop on rose petal, varicella chicken pox, dew drop on rose petal is seen like lesion. ઓકે તો અહીંયા જોઈએ આ દેખાય, ધીસ ડ્રુ ડ્રોપ ઓન રોઝ પીટલ દેખાય, ડ્રુ ડ્રોપ ઓન રોઝ પીટલ, અને આમાં સેન્ટ્રી પેટલ હશે. ઓકે ચિકન પોક્સમાં સેન્ટ્રી પેટલ, અને સ્મોલ પોક્સમાં જે એલિમિનેટ થઈ ગયું 8 મે 1980 સેન્ટ્રી ફુગલ, તો પોક્સ ઇઝ પીટલ, સેન્ટ્રી પીટલ હશે. ઓકે સેન્ટ્રી પીટલ પછી સેન્ટ્રી ફુગલ જાય. ઓકે રેસ જે છે પ્લિયોમોર્ફિઝમ, ડ્યુ ડ્રોપ ઓન રોઝ પીટલ, અને વેરીસેલા જોસ્ટર વાયરસ હશે, દેટ ઇઝ ઓકા સ્ટ્રેન, ઓકા ચિકન ઓકા. ઓકે રોઝ મોસ્ટ કોમન સેકન્ડરી બેક્ટેરિયલ ન્યુમોનિયા. ઓકે સેકન્ડરી બેક્ટર ન્યુમોનિયા કરશે, કન્જેનાઇટલ વેરીસેલા સિન્ડ્રોમ, કોરિયોરેટિનાઇટિસ, માઇક્રોસેફેલી, સાયકેટ્રિઝન લીઝન અને લિમ્ફ હાઇપોપ્લેઝિયા. ઓકે કોરિયોરેટિનાઇટિસ, માઇક્રોસેફેલી, સાયકેટ્રિઝન લીઝન, લિમ્ફ હાઇપોપ્લેઝિયા. ઇફ પ્રેગ્નન્ટ ફિમેલ ફીવર રિક્વાયર ધ ઇન્ફેક્શન, ડિલિવરી ટાઈમ 5 day before or 2 day after, the newborn has to give an immunoglobulin to prevent the infection. ઓકે હવે ક્વેશ્ચન આના જોઈ લઈએ. આ દેખ્યું 4 episode of meningitis last 4 year, slowly resolving neurological symptoms such as visual and memory loss. Okay slowly resolving neurological CSF cytal lymphocytic pleocytic diagnosis of molar-Rett meningitis is made. તો herpetic simplex. ઓકે HSV that is molar-Rett meningitis, અને આપણે કીધું તો ટેમ્પોરલ લોબ એન્સેફેલાઇટિસ અને molar-Rett meningitis એ કરે molar-Rett. ઓકે પછી આ શું દેખાય, ટીશ્યુ રિવીલ ધ ટીજેંગ સ્મેલ, ધીસ હર્પીસ સિમ્પ્લેક્સ વાયરસ. આ દેખાય, ધીસ ઇઝ હર્પેટિક વિટલો, આવું હર્પેટિક વિટલો જોઈએ હર રીતે. ઓકે પછી આ ટીજેંગ સેલ હે. ઓકે યંગ મેલ એસટીડી ક્લિનિક લીઝન, આ કયું હે, ધીસ ઇઝ ટીજેંગ સેલ્સ. ઓકે ક્લસ્ટર ઓફ વેસાઇકલ ઇરિથમેટસ જેનેટલ હર્પીસ. ઓકે જેનેટલ હર્પીસ ટીજેંગ સેલ્સ. ઓકે પછી આ શું છે, નેબર ચાઇલ્ડ કમ્પ્લેન્સ ઓફ. ઓકે નેબર ચાઇલ્ડ આવ્યું, ફીવર એન્ડ ડેવલપ રેસ, ધ રેસ પ્રિવેન્ટ ઓલ ઓવર ધ બોડી એન્ડ લુક ડ્યુ ડ્રોપિંગ. ઓકે દેખાય કેવા તે ડ્યુ ડ્રોપિંગ, lying on skin. Okay the child says the friend school and female complaint few days it is centripetal distribution. Okay true શું છે, it is centripetal હોય, centripetal. ઓકે પછી આપણે આગળ જઈએ, આ તો ચિકન બોક્સનું ઓલું છે. બાકી હર્પીસ જોસ્ટર આગળ લઈએ, દેટ ઇઝ હવે સિંગલ્સની વાત કરીએ. હર્પીસ જોસ્ટર. ઓકે હર્પીસ જોસ્ટર સિંગલ્સ. ઓકે
પીસ જોસ્ટર સિંગલ છે. ઓપ્થેલ્માઇકસ ઉટાઇકસ, ઓકે, સિંગલ્સમાં વાત કરીએ તો ઓપ્થેલ્માઇકસ ઉટાઇકસ. ઓપ્થેલ્માઇકસ સિંગલ સાઇડેડ લીઝન, એક જ સાઇડ હોય, સિંગલ સાઇડેડ લીઝન. ડર્મેટોમ કયા તો T3L3, યાદ રાખજો T3L3 ક્વેશ્ચન હતો. T3L3 ડર્મેટોમ ઇન્વોલ્ડ. અને હચિન્સન રૂલ ઇઝ ઇન ઇફ ટીપ ઓફ નોઝ ઇઝ ઇન્વોલ્ડ then cornea will be involved. ઓપ્થેલ્મિક બ્રાન્ચ ઓફ ટ્રાઇઝિમલ. તો ટીપ ઓફ નોઝ હોય તો કોર્નિયા ઇઝ ઇન્વોલ્ડ. ઓકે, ઓપ્થેલ્મિક બ્રાન્ચ ઓફ ટ્રાઇઝિમલ. ઉટાઇકસ that is રામસે હન્ટ syndrome, Bell's palsy along the vesicle or external auditory canal. ઓકે, શું है રામસે હન્ટ સિન્ડ્રોમ? દેટ ઇઝ બેલ્સ પાલ્સી અલોંગ વિથ, ઓકે, બેલ્સ પાલ્સી અલોંગ વિથ વેસાઇકલ્સ ઓવર ધ એક્સટર્નલ ઓડિટરી કેનાલ. તો રામસે હન્ટ બેલ્સ પાલ્સી હારે વેસાઇકલ્સ એક્સટર્નલ ઓડિટરી કેનાલમાં જેનિક્યુલેટ ગેંગ્લિયોન. તો ક્વેશ્ચન આમાં જેનિક્યુલેટ ગેંગ્લિયોન, આમાં હતો T3L3 અને હચિન્સન રૂલનો આવેલો છે. ઓકે, હવે CMV5 કરીએ આપણે. HHV5 શું કરે છે? સાઇટોમિગેલો વાયરસ. ઓકે, યસ, HHV5 વાળું વચલું આવ્યા, દેટ ઇઝ બીટાવાળું, બીટા વિરીડી. ઓકે, તો 5, 6 અને 7 કરી લઈએ. ઓકે, 5, 6, 7 અને 4 જોઈ લઈશું. ઓકે, 5 સીધું 5. તો લાર્જેસ્ટ હર્પીસ વાયરસ છે, લાર્જેસ્ટ વાયરસ. ઓકે, લાર્જેસ્ટ હર્પીસ વાયરસ. લાર્જેસ્ટ વાયરસ પોક્સ વાયરસ હતો, પણ લાર્જેસ્ટ હર્પીસ કે તો HHV5 CMV. બાકી સ્મોલેસ્ટ વાયરસ કયો? લાર્જેસ્ટ પોક્સ. તો સ્મોલેસ્ટ ફૂટ એન્ડ માઉથ ડિઝીઝ વાયરસ. ઓકે, લાર્જેસ્ટ પોક, સ્મૂથ એન્ડ માઉથ ડિઝીઝ. લાર્જેસ્ટ હર્પીસ કે તો HHV5. ઓવલાઈ અપિયરન્સ છે તો ખબર છે, અંજેનેટલ CMP. મોસ્ટ કોમન ફીચર હેપેટોસ્પ્લિનોમેગલી, બેસ્ટ સેમ્પલ યુરિન. ઓકે, તો આમાં જોઈએ અહીંયા પેરીવેન્ટ્રિક્યુલર કેલ્સિફિકેશન એક્ઝામ દેખાય. ઓકે, પછી CMV કેના એસોસિએટેડ હોય તો મોનોન્યુક્લિયસ લાઇક સિન્ડ્રોમ, એટીપિકલ લિમ્ફોસાઇટ, પોલ બલન ટેસ્ટ નેગેટિવ. ઓકે, નેગેટિવ હશે. ઓકે, પછી પોસ્ટ કિડની ટ્રાન્સપ્લાન્ટ ઇન્ફેક્શન, CMV ન્યુમોનિયા, CMV રેટિનાઇટિસ, CDB4 કાઉન્ટ લેસ દેન 50 થઈ જાય તો આપણે CMV ન્યુમોનિયા વિચારવાનું. ઓકે, પછી ડ્રગ ઓફ જેન્સીક્લોવિર, PCR કરીએ CMV અને કલ્ચર હ્યુમન ફાઇબ્રોબ્લાસ્ટ સેલ લાઇન. ઓકે, ચૂઝ ધ કરેક્ટ સ્ટેટમેન્ટ રિગાર્ડિંગ ધ CMV. શું? જેન્સીક્લોવિર રેઝિસ્ટન્સ ઇઝ ડ્યુ ટુ મ્યુટેશન ઇન UL97 ટ્રાન્સફરેજ ફોસ્ફોટ્રાન્સફરેજ જીન. ઓકે, તો જેન્સીક્લોવિર આપી જાય તો એનું રેઝિસ્ટન્સ થઈ જાય, મ્યુટેશન થઈ જાય ડ્યુ ટુ UL97 ફોસ્ફોટ્રાન્સફરેજ જીન. ઓકે, UL97 ફોસ્ફોટ્રાન્સફરેજ જીન ડ્રગ ઓફ જે છે CMVમાં. ઓકે, પછી EBV HHV4 ની વાત કરીએ. HHV ચોથું કયું હતું આપણું? EBV. ઓકે, તો એમાં એફિનિટી ટુ બાઇન્ડ ટુ બી સેલ CD21CR2. આ ક્વેશ્ચન હતો CD21 વાળો, CD21CR2. ઓકે, એફિનિટી ટુ બી સેલ્સ. ઇન્ફેક્શિયસ મોનોન્યુક્લિયોસિસ કરે, નેઝોફેરિન્જિયલ કેન્સર, બર્કિટ લિમ્ફોમા એસોસિએટેડ, સારી અપિયરન્સ, હોજકિન નોન હોજકિન્સ, ડન્કન સિન્ડ્રોમ, એક્સ લિંક લિમ્ફોપ્રોલિફરેટિવ, ટોન્સિલર કાર્સિનોમા, ઓરલ હેરીપેર લ્યુકેમિયા. ઇન્ફેક્શિયસ મોનોન્યુક્લિયોસિસ, કિસિંગ ડિઝીઝ. ઓકે, ફીવર, હેપેટોસ્પ્લિનોમેગલી, એટીપિકલ લિમ્ફોસાઇટ, પોલ બલન ટેસ્ટ પોઝિટિવ અને PCR ફોર EBNA અને VCA. અને CMVમાં મોનોન્યુક્લિયોસિસ લાઇક સિન્ડ્રોમ, એટીપિકલ લિમ્ફોસાઇટ, પોલ બલન ટેસ્ટ નેગેટિવ. આમાં એટીપિકલ અને પોલ બલન પોઝિટિવ, PCR ફોર EB અને VCA, ફીવર, હેપેટોસ્પ્લિનોમેગલી, કિસિંગ ડિઝીઝ, ઇન્ફેક્શન, મોનોન્યુક્લિયોસિસ અને NPCR બર્કિટ, હોજકિન નોન હોજકિન, ડંકન સિન્ડ્રોમ, એક્સ-લિંક્ડ લિમ્ફોપ્રોલિફરેટિવ આરે, ટોન્સિલર કાર્સિનોમા, ઓરલ લ્યુકોપેકી આરે, EBV ઇઝ એસોસિએટેડ. ઓકે, HHV 8 કપોસી સાર્કોમા, વાસ્ક્યુલર ટ્યુમર ઇન HIV પોઝિટિવ, કેઝલમેન ડિઝીઝ અને પ્રાઇમરી ઇફ્યુઝન લિમ્ફોમા. ઓકે, આ થઈ ગયું કેઝલમેન અને પ્રાઇમરી ઇફ્યુઝન. આ દેખાય, ધીસ ઇઝ અ પ્રાઇમરી ઇફ્યુઝન લિમ્ફોમા. ઓકે, પ્રાઇમરી ઇફ્યુઝન લિમ્ફોમા ઇઝ ધેટ. ઓકે, વોટ ડઝ ધ પોલ બલન ટેસ્ટ ડાયગ્નોસિસ ધ કિસિંગ ડિઝીઝ. ઓકે, કિસિંગ ડિઝીઝને ડાયગ્નોસિસ કરશે. ઓકે, પછી HCLV1 હ્યુમન ટ્યુસેલ લ્યુકેમિયા વાયરસ. ઓકે, એસોસિએટેડ વિથ માઇલોપેથી, ઇન્ફ્લેમેશન ઓફ ધ સ્પાઇનલ કોડ. ઓકે, અને ટ્રોપિકલ સ્પાસ્ટિક પેરેસિસ. તો HTLV1 એસોસિએટેડ વિથ માઇલોપેથી, ઇન્ફ્લેમેશન ઓફ ધ સ્પાઇનલ કોડ અને ટ્રોપિકલ સ્પાસ્ટિક પેરેસિસ. ઓકે, પછી આ which of the following responsible for autoimmunity in EBV virus infection? તો polyclonal B cell activation. ઓકે, polyclonal B cell activation થાય is responsible for autoimmunity in EBV. autoimmunity EBV માટે polyclonal B activation, આ બી નું થતું હતું બરાબર, પોલીક્લોનલ. કેવું? પોલીક્લોનલ. ઓકે, પછી HPV જોઈએ. HHV 6 અને 7. ઓકે, હવે 4, 8 થઈ ગયું. હવે 6, 7 કહીએ. એક્ઝેન્થેમા સુબાઇટમર રોઝિયોલા ઇન્ફેન્ટમ. યસ. ઓકે, એક્ઝેન્થમ સુબાઇટમર રોઝિયોલમ ઇન્ફેન્ટમ, HHV 6 અને 7 એ કરે. ઓકે, તો આ જોઈએ. 8-year-old child, skin lesion, suspect molluscum contagiosum, how the diagnosis, that is clinical appearance. This is molluscum contagiosum અને એનું ડાયગ્નોસિસ કરશું ક્લિનિકલ અપિયરન્સ. અને 6, 7 કરે એક્ઝેન્થમ સુબાઇટમર રોઝિયોલા ઇન્ફેન્ટમ, 6 અને 7.